આજે આપણે બનાવશું એકદમ નવી રીતે પૌવાના ઢોકળા। આ ઢોકળામાં આપણે દાળ ચોખા કે પછી આથો લેવાની કોઈ ઝંઝટ નથી। ના દાળ ચોખા પલાળવા કે નો આથો લેવો, માત્ર 10 જ મિનિટમાં ઢોકળા તૈયાર થઈ જાય છે। હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। તો ઢોકળા બનાવવા માટે અહીંયા મેં 1 કપ પૌવા લીધા છે। પૌવા તમારા ઘરમાં જે ઉપયોગમાં લેતા હોય એ લેવાના છે। અહીંયા મેં જાડા પૌવા લીધા છે, જે પૌવા આપણે બટાકા પૌવાના ઉપયોગમાં લઈએ છીએ એ જ પૌવાનો ઉપયોગ કરેલો છે। તો પૌવાને આપણે રફલી પીસવાના છે, જેના માટે અહીંયા મેં મિક્સર જાર લીધેલું છે। તો મિક્સર જારમાં પૌવા નાખી દઈશું। એક કપ પૌવા સાથે મેં અડધો કપ સૂજી રવો લીધેલો છે। રવો પણ તમારી પાસે જે હાજર હોય એ લઈ શકો છો। જો બારીક સૂજી હોય તો એ પણ લઈ શકો છો, અને થોડો મોટો એવો રવો હોય તો એ પણ લઈ શકો છો। અને સાથે 1/4 કપ ચણાનો લોટ નાખશું। તો બધું જ આપણે રફલી પીસી લેશું। તો આપણા પૌવા, રવો અને ચણાનો લોટ પીસી લીધો છે। તો તમે જોઈ શકો છો કે એકદમ ફાઇન પાવડર નહીં કરતા, આ રીતના દરદરું પીસેલું છે। હવે પીસેલું મિશ્રણ એક મોટા મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું। હવે આપણે તૈયાર થયેલા મિશ્રણમાં અડધી ચમચીથી ઓછી હળદર નાખશું। આજે ઢોકળાને આપણે જે આપણા ખાટા ઢોકળા હોય છે એના જેવો જ કલર આપશું, અને આ ઢોકળા સ્વાદમાં પણ એકદમ સરસ ખાટા ઢોકળા જેવા જ થાય છે। અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને મિક્સ કરી લેશું। તો ઢોકળાનું બેટર બનાવવા માટે અહીંયા મેં 1 કપ દહીં લીધેલું છે। દહીં થોડું ખાટું હશે તો વધારે સારું, તો એકદમ સરસ ઢોકળામાં ખટાશ આવશે। અહીં આપણું દહીં મિશ્રણ સાથે મિક્સ કરી લીધું છે। હવે પાણી લેશું। તો અડધો કપ પાણી લીધું છે। ટોટલ 1 કપ દહીં અને અડધો કપ પાણીનો જરૂર પડશે। આપણા પૌવા અને રવો બંને પાણી શોષશે, એટલે આપણે થોડું પાણીનું પ્રમાણ વધારે રાખશું। અહીંયા આપણા ઢોકળાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। તો ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપશું, પછી આગળની પ્રોસેસ કરશું। અને હા ફ્રેન્ડ્સ, આજે આપણે ઢોકળા સાથે ખાવા માટે એકદમ સ્વાદિષ્ટ એવી નવી ચટપટી ચટણી તૈયાર કરશું। 10 મિનિટ પછી બેટર ચેક કરી લઈએ। તો અહીં આપણું બેટર એકદમ થીક થઈ ગયું છે। પૌવા અને રવો બંને પાણી શોષી લીધું છે। હજી થોડું પાણી નાખી અને બેટર ઢીલું કરશું। અહીંયા તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો। આપણે રેગ્યુલર ઢોકળા કરતા હોઈએ એવું જ આપણું આ બેટર તૈયાર કરવાનું છે। હવે ઢોકળા બનાવતા પહેલાં આપણે સ્ટીમ કરવા માટે પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે। હવે ઢોકળા એકદમ સોફ્ટ અને જાળીદાર બને એના માટે આપણે 1/4 ટીસ્પૂન જેટલો ખાવાના સોડા, કુકિંગ સોડા નાખશું। અને કુકિંગ સોડા એકદમ સરસ એક્ટિવેટ થાય એના માટે આપણે લીંબુનો રસ નાખશું। કુકિંગ સોડા ઉપર જ આ રીતે લીંબુનો રસ નાખવાથી કુકિંગ સોડા એકદમ ઝડપથી એક્ટિવેટ થઈ જાય છે। બધું ઝડપથી મિક્સ કરી લેશું। તો તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે। અત્યારે ઢોકળા હું થાળીમાં સ્ટીમ કરું છું। જો તમે ઈચ્છો તો આ રીતના કેક-ટીનમાં પણ આ ખમણ ઢોકળા બનાવી શકો છો। તો થાળીમાં આપણે થોડું તેલ નાખશું અને આખી થાળી તેલથી ગ્રીસ કરી લેશું। આ થાળી ગ્રીસ કરી લીધી છે। હવે આપણે ઢોકળાના બેટરમાં પણ 2 ચમચી જેટલું તેલ નાખશું। ઢોકળા બેટરમાં તેલ નાખવાથી ઢોકળા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહેશે। હવે તૈયાર થયેલું બેટર આપણે ગ્રીસ કરેલી થાળીમાં લઈ લેશું। ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું। અહીંયા આપણું સ્ટીમ કરવા માટેનું પાણી મૂકેલું એ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે। તો આ રીતના એક રીંગ મૂકશું। તમારી પાસે આ રીતના રીંગ કે કાંઠો ના હોય તો વાટકી મૂકી શકો છો। અને તૈયાર કરેલ ઢોકળાની થાળી સ્ટીમ કરવા મૂકી દેશું। ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ રાખશું, અને થાળી એકદમ કવર થઈ જાય એ રીતે જ આપણે મોટું વાસણ ઢાંકી દઈશું। ઢોકળા બનાવવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ જ રાખવાની। જો ફાસ્ટ ગેસ ઉપર તમે ઢોકળા બનાવશો તો ઢોકળા એકદમ સરસ ફૂલી અને પોચા જાળીદાર બનશે। તો ઢોકળાને 10 થી 12 મિનિટ આપણે સ્ટીમ થવા દેશું। જ્યાં સુધીમાં આપણા ઢોકળા સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે ઢોકળા સાથે ખાવા માટે એક ચટપટી ચટણી તૈયાર કરી લઈએ।
તો ચટણી બનાવવા માટે અહીંયા મેં કોથમરી લીધેલી છે, દાંડલી સહિત જ કોથમરી લીધી છે, એક મોટી સાઇઝનું મરચું લીધેલું છે, આદુનો ટુકડો, 2 દાળ મીઠા લીમડાના પાન લીધા છે. મીઠા લીમડાના પાનથી આ ચટણીમાં એકદમ સરસ સ્વાદ આવશે. સાથે 2 ચમચી જેટલા શેકેલા સિંગદાણા લીધા છે અને અડધા લીંબુનો રસ લીધો છે. તો બધું મિક્સર જારમાં લઈ લેશું. સમારેલી કોથમરી, ચટણી બનાવવા ટાઈમે હંમેશા દાંડલી સહિત જ કોથમરીનો ઉપયોગ કરવાનો, એકદમ સ્વાદિષ્ટ ચટણી તૈયાર થશે. સમારેલા મરચાં, આદુ અને મીઠા લીમડાના પાન નાખી દેશું. સાથે સિંગદાણા પણ નાખી દેશું અને લીંબુનો રસ પણ નાખી દેશું. હવે ચટણીમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને 1 ચમચી ખાંડ નાખશું. ખાંડ નાખવાથી આ ચટણી એકદમ સરસ ખાટી મીઠી બનશે, પણ જો તમને ગળાશ પસંદ ન હોય તો ખાંડ સ્કીપ કરી શકો છો. અને 2 આઈસ ક્યુબ નાખી અને આપણે ચટણી પીસી લઈશું. આઈસ ક્યુબ નાખવાથી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન આવશે. તો બધું પીસી લેશું. અહીં આપણી ચટણી પીસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર આવ્યો છે. જેવો કલર છે એવો જ સ્વાદ આવે છે આ ચટણીનો. તો પીસેલી ચટણી એક બાઉલમાં કાઢી લેશું. તો તૈયાર છે આપણી સ્વાદિષ્ટ ચટણી. હવે આપણા ઢોકળા ચેક કરી લઈએ. ઢોકળા સ્ટીમ કરવા મૂકેલાને 15 થી 17 મિનિટ થઈ ગઈ છે. હવે ઢોકળા ચેક કરી લઈએ. ટૂથપીકની મદદથી જોઈ લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી ટૂથપીક એકદમ ક્લીન આવેલી છે. મીન્સ કે આપણા ઢોકળા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢોકળા ઉતારી લેશું. હવે ઢોકળા થોડા ઠંડા થતાં આપણે પીસ કરી લેશું. અહીંયા તમે પીસ કરતાં જ જોઈ શકો છો કે એકદમ પોચા રો જેવા આપણા ઢોકળા તૈયાર થયેલા છે. ઢોકળા ઠંડા થયા પછી આપણે અલગ કરી લેશું. તો પહેલાં તો સાઇડ્સનો ભાગ અલગ કરશું. તો તૈયાર છે એકદમ સોફ્ટ અને જાળીદાર આપણા ઢોકળા. તમે જોઈ શકો છો કે તમે તૈયાર લેતા હોય ખમણ એવા જ આપણા ઢોકળા પોચા અને જાળીદાર થયેલા છે. અને આ ઢોકળા સાથે ખાવા માટે આપણે સ્પેશિયલ ચટણી તો બનાવેલી જ છે. સાથે સિંગ તેલ અને લસણવાળી ચટણી પણ સર્વ કરેલી છે.